हेलो फ्रेंड्स, आशादीप ग्रुप ऑफ स्कूल्स, स्टैंडर्ड 10, इंग्लिश, यूनिट 4, अ वंडरफुल क्रिएशन। आजनो बीजो सेशन। आजनो सेशन शुरू करूँ ए पहला जे अगाउनो सेशन छे एनी चर्चा करी लईए थोड़ी। तो वंडरफुल क्रिएशन, भगवान एक प्राणीनु सर्जन करे छे, देवदूत त्यां भी पहुंचे छे અને એની સાથે સવાલ જવાબ કરે છે, એટલે કે એની માહિતી જાણવા પ્રયત્ન કરે છે। હવે ભગવાન કઈ રીતનું માતાનું સર્જન કરે છે? તો માતા જે છે ભગવાનનું એક આદર્શ નમૂનો છે, આદર્શ સર્જન છે। ભગવાન તેને મૂવેબલ એન્ડ રિપ્લેસેબલ પાર્ટ્સ આપવા માંગે છે, તેણીને એક ખોળો આપવા માંગે છે કે જ્યારે તે ઊભી થાય ત્યારે તે અદૃશ્ય થઈ જાય। ભગવાને માતાને એક ચુંબન આપ્યું છે, આપવા માંગે છે કે જેનાથી તે તૂટેલા પગથી લઈને બ્રોકન હાર્ટ્સ એટલે કે ભગ્ન હૃદય સુધીની દરેક વસ્તુ તે સાજી કરી શકે। તે તેણીને 6 જોડી હાથ આપવા માંગે છે કે જેથી તે તેના બાળક અને કુટુંબને તે ઇરિટેટ થયા વગર સંભાળી શકે, તે કોઈ પણ ઉપલબ્ધ ખોરાક પર નભી શકે છે। તેણીને 3 જોડી આંખો હોવી જોઈએ, ભગવાન એવું કહે છે, અને આ 3 જોડી આંખોનું ફંક્શન એટલે કે કાર્ય શું છે એ પણ આપણે જોયું કે પહેલી આંખ જે હતી, પહેલી જોડી જે હતી, એનું કાર્ય હતું કે તે બંધ દરવાજામાંથી પણ તેના બાળકોને જોઈ શકે। જ્યારે બીજી જોડી જે છે એ એના બાળકની સામે જુએ અને કંઈ પણ બોલ્યા વગર એને કહી દે કે હું તને સમજુ છું અને હું તને ચાહું છું। ત્રીજી જોડી જે છે એક કોઈ પણ વસ્તુને ખોલ્યા વગર, કોઈ પણ બાબતને ખોલ્યા વગર એક ગુપ્ત વસ્તુને તે શું કરી શકે, જોઈ શકે। આ છે આગળના જે સેશન ગયો એના અહીંયા સુધીનું આપણું કાર્ય। હવે ત્યાંથી આગળ વધીએ કે હવે પાઠની અંદર શું આવે છે જોતા જઈએ। લોર્ડ રિક્વેસ્ટેડ ધ એન્જલ, પ્રભુ રિક્વેસ્ટેડ, વિનંતી કરી, ધ એન્જલ એટલે કે દેવદૂતે, દેવદૂતે વિનંતી કરે છે, લોર્ડ પ્રભુ પ્લીઝ ગો ટુ બેડ, ગો ટુ બેડ એટલે કે સૂઈ જવું, આરામ કરવો, ડુ નોટ ટેક ધીસ મચ ટ્રબલ, ડુ નોટ ટેક ધીસ મચ ટ્રબલ આટલી બધી ચિંતા, આટલી બધી શ્રમ, આટલું બધું કાર્ય નહીં કરો। ઇન અ સિંગલ ડે, એક જ દિવસમાં ટ્રબલ, ટ્રબલ એટલે કે ત્રાસ, શ્રમ, ચિંતા, તમે આટલી બધી ચિંતા કરશો નહીં, મહેરબાની કરીને શું કરો, સૂઈ જાઓ। આઈ કાન્ટ, હું સૂઈ શકતો નથી, આઈ કાન્ટ, આઈ કેન નોટ, શબ્દ જોજો, આઈ કાન્ટ એટલે આઈ કેન નોટ, કેન નોટ એટલે કે હું સૂઈ શકતો નથી, વાક્ય અધૂરું છે પણ આપણે એને પૂરું કરવાનું છે। આઈ કેન નોટ ગો ટુ બેડ એટલે કે હું સૂઈ શકતો નથી, રિફ્યુઝ એટલે નકારવું, ના પાડવી, ડિનાય, ના પાડવી, રિજેક્ટ અથવા તો ડિનાય, ના પાડવી। આઈ હેવ ઓલમોસ્ટ કમ્પ્લીટેડ ધ વર્ક, મેં મોટા ભાગનું કાર્ય પૂર્ણ કરી દીધું છે, એન્ડ આઈ હેવ પુટ ધ બેસ્ટ ઓફ માય આઈડિયાઝ, મારા શ્રેષ્ઠ વિચારો ઇન ટુ ધીસ મોડલ, આ મોડલ, આ જે મૂર્તિ છે એમાં મારા શ્રેષ્ઠ વિચારોને મેં મૂકી દીધા છે। Now this mother will heal herself when she is sick. મેં વાત કરી હતી heal શબ્દ યાદ હોય તો, heal એટલે કે cure, સાજુ કરવું, heal એટલે શું થશે, cure, cure એટલે કે સાજુ કરવું, ઉપચાર કરવો, મટાડવું, આ શબ્દ આગળ આવી ગયો છે। Now this mother will heal herself, તેની જાતે સાજી થશે, when she is sick, જ્યારે તેને બીમાર, જ્યારે તેને બીમાર પડે છે ત્યારે તે પોતાની જાતે શું થશે, સાજી થશે। આવો વિચારો ભગવાને માતાના જે માતાનો જે મોડેલ બનાવે છે એમાં મૂકવા માંગે છે। હજી જોજો, શી વુડ બી એબલ ટુ ફીડ અ ફેમિલી, તે ખવડાવી શકે, ફીડ, ફીડ એટલે ખવડાવવું, જોજો ધ્યાન આપજો,
ફીડ એટલે શું કરવું, ખવડાવવું. તે ખવડાવી શકે છે ઓફ સિક્સ મેમ્બર, છ સભ્યોના ફેમિલીને, છ સભ્યોના ફેમિલી એટલે એક ફેમિલીની અંદર છ સભ્યો હોય એવા કુટુંબને, ઓનલી ઓન હાફ કિલો ઓફ કેબેજ, ફક્ત ને ફક્ત અડધા કિલો કોબીમાં, તે ફક્ત અડધા કિલો કોબીમાં છ સભ્યોના કુટુંબને ખવડાવી શકે. નેક્સ્ટ, એન્ડ સી વુડ મેનેજ, મેનેજ એટલે સંભાળવું, મેનેજ તે સંભાળી શકે ચાઇલ્ડ બાથ, બાળકનું નાહવાનું, પ્લે રમવાનું, સ્ટડી ભણવાનું, ફૂડ ખાવાનું, સ્લીપ નીંદર, વિધાઉટ ગેટિંગ ઇરિટેટેડ. ઇરિટેટેડ એટલે ચીડાવું, ચીડાયેલું, બરાબર છે. ઇરિટેટેડ એટલે શું થશે, ચીડાયેલું, એનોય. તો તે બાળકનું નાહવાનું, રમવાનું, ભણવાનું, ખાવાનું અને સુવાનું ચીડાયા વગર સંભાળી શકે. અને માતાનું કાર્ય પણ એવું હોય છે કે દરેક બાબત આપણી સંભાળતા હોય છે, દરેક બાબત આપણી સંભાળે છે, છતાં કોઈ દિવસ એ ઇરિટેટ થતા નથી. જોઈએ, લોર્ડ રિક્વેસ્ટેડ ધ એન્જલ, પ્લીઝ ગો ટુ બેડ, ડુ નોટ ટેક ધીસ મચ ટ્રબલ ઇન અ સિંગલ ડે. આઈ કાન્ટ, હી રિફ્યુઝ, આઈ હેવ ઓલમોસ્ટ કમ્પ્લીટેડ ધ વર્ક, આઈ હેવ પુટ ધ બેસ્ટ ઓફ માય આઈડિયાઝ ઇન ટુ ધીસ મોડલ. Now this mother will heal herself when she is sick. She would be able to feed a family of six members only on half a kilo of cabbage. And she would manage child's bath, play, study, food and sleep without getting irritated. Bhagwan, Prabhu, Krupa kari sui jao. Ekad divse atlo badho shram na karo. Devdute vinanti kari, requested, vinanti kari. હું સુઈ ના શકું, આઈ કેન નોટ સ્લીપ, આઈ કેન નોટ ગો ટુ બેડ, હું સુઈ ના શકું. તેમણે ના પાડી, નકાર્યું, રિજેક્ટ, ડિનાય. આ મૂર્તિમાં મારી શ્રેષ્ઠ કલ્પનાઓ કંડારીને મેં મોટા ભાગનું કામ પૂર્ણ કર્યું છે, મારા શ્રેષ્ઠ વિચારો મૂકીને મેં મારું મોટા ભાગનું કાર્ય પૂર્યું કર્યું છે. હવે આ માતા જ્યારે બીમાર હશે ત્યારે તે પોતાની જાતે સાજી થશે. માત્ર અડધો કિલો કોબીમાં કુટુંબના છ સભ્યોને ખવડાવી શકશે અને મિજાજ ગુમાવ્યા વગર, એટલે કે ચીડાયા વગર, બાળકના સ્નાન, રમત, અભ્યાસ, ખોરાક અને નિંદ્રા એટલે કે સુવાનું સંભાળી શકશે. આગળ જોઈએ. ધ એન્જલ વેન્ટ રાઉન્ડ ધ મોડલ ઓફ ધ મધર, વેન્ટ રાઉન્ડ, પ્રદક્ષિણા કરવી, ફરતે ફરવું, મોડલ ઓફ મધર, માતાની મૂર્તિ ફરતે તે ફરે છે, સ્લોલી, ધીમે ધીમે. હી ટચ ઇટ, તે તેને સ્પર્શ કરે છે, and said, અને કહે છે, it is too soft, તે ખૂબ કોમળ છે, soft soft એટલે કોમળ, it is too soft, તે ખૂબ કોમળ છે, but very tough, said the Lord, પણ ભગવાન શું કહે છે, but very tough, પરંતુ ખૂબ કઠોર. God said the Lord, ભગવાને કહ્યું, excited, ઉત્સાહિત થઈને, excited. એક્સાઇટેડ એટલે કે ઉત્સાહિત થઈને. યુ કેન નોટ ઇમેજિન, તું કલ્પના કરી શકતો નથી, વોટ ધીસ મધર કેન ડુ એન્ડ યુ, વોટ ધીસ મધર, આ માતા કેન ડુ, શું કરી શકે છે, એન્ડ યુ, કેટલું સહન કરી શકે, એન્ડ યુ એટલે સહન કરવું, એન્ડ યુ એટલે શું થશે, સહન કરવું. શબ્દ જોજો, ટફ, ટફ એટલે કે સખત, ખડતલ, સહન શક્તિ વાળું. એક્સાઇટેડ એટલે ઉત્તેજિત થવું, એક્સાઇટેડ એટલે શું થવું, ઉત્તેજિત થવું. અને એન્ડ્યુર, એન્ડ્યુર એટલે કે સહન કરવું, સહન કરવું માટે શબ્દ છે બિયર એન્ડ ટોલરેટ. સહન કરવા માટે કયો શબ્દ છે, બિયર એન્ડ ટોલરેટ, સહન કરવું. તું કલ્પના કરી શકતો નથી કે આ માતા શું કરી શકે છે અને કેટલું સહન કરી શકે છે. નેક્સ્ટ, કેન ઇટ થિંક, પ્રશ્ન કરે છે, પ્રશ્ન કોણ કરે છે, એન્જલ. કેન ઇટ થિંક, તે વિચારી શકે છે, ભગવાન જવાબ આપે છે, નોટ ઓનલી થિંક, નોટ ઓનલી કેન સી થિંક, તે ફક્ત વિચારી શકતી નથી, બટ કેન રીઝન એન્ડ કોમ્પ્રોમાઇઝ ટુ, પરંતુ તે તેનું કારણ, રીઝન, રીઝન એટલે કે કારણ આપવું, બુદ્ધિપૂર્વક વિચારવું એવા અર્થમાં અહીંયા લેવાનું છે, એટલે કે થિંક લોજિકલી, બુદ્ધિપૂર્વક વિચારવું, કોઝ, કોઝ એટલે કારણ, કારણ આપવું અથવા તો બુદ્ધિપૂર્વક વિચારવું. એન્ડ કોમ્પ્રોમાઇઝ, કોમ્પ્રોમાઇઝ એટલે કે સમાધાન કરવું, એડજસ્ટ કરવું,
ટુ તે કારણ આપીને અથવા તો બુદ્ધિપૂર્વક વિચારી અને સમાધાન પણ કરી શકે છે, સેડ ધ લોર્ડ, ભગવાને કહ્યું. ધ એન્જલ વેન્ટ રાઉન્ડ ધ મોડલ ઓફ ધ મધર વેરી સ્લોલી. હી ટચ ઇટ એન્ડ સેડ ઇટ ઇઝ ટુ સોફ્ટ, ઇટ્સ ટુ સોફ્ટ બટ વેરી ટફ, સેડ ધ લોર્ડ એક્સાઇટેડ. યુ કેન નોટ ઇમેજિન વોટ ધીસ મધર કેન ડુ એન્ડ એન્ડ યુ. કેન ઇટ થિંક? Not only can she think, but can reason and compromise too, said the Lord. દેવદૂતે ધીમા પગલે માતાની મૂર્તિની પ્રદક્ષિણા કરી. તેણે તેને સ્પર્શ કરીને કહ્યું, ખૂબ જ કોમળ છે પણ મજબૂત મનોબળવાળી છે, ખૂબ સખત છે, ઈશ્વરે ઉત્સાહપૂર્વક કહ્યું, ભગવાને ઉત્સાહપૂર્વક કહ્યું. આ માતા શું કરી શકે છે અને કેટલું સહન કરી શકે છે તેની તું કલ્પના નહીં કરી શકે. એ વિચારી શકે છે, માત્ર વિચારી જ નહીં, બુદ્ધિપૂર્વક વિચારી સમાધાન પણ કરી શકે છે, ઈશ્વરે કહ્યું. ધ એન્જલ વોઝ ઇમ્પ્રેસ્ડ. એન્જલ વોઝ ઇમ્પ્રેસ્ડ. ઇમ્પ્રેસ્ડ એટલે કે પ્રભાવિત થવું. ઇમ્પ્રેસ થવું એટલે શું થવું? પ્રભાવિત થવું. દેવદૂત પ્રભાવિત થયો. આજે ભગવાને જે મૂર્તિ બનાવી છે એના અલગ અલગ ભાગને ભગવાને વર્ણન કર્યું કે એની અંદર કયા કયા ભાગ કઈ રીતે હલનચલન કરી શકે, બદલાવી શકાય એવા ભાગો રાખવાના છે. 6 જોડી હાથ, 3 જોડી આંખો. તે વિચારી શકે છે, તે દરેક સહન શક્તિ એનામાં છે. આ દરેક વસ્તુ એને આપી છે. 3 જોડી આંખોના કાર્ય પણ જણાવ્યા. આ દરેક વસ્તુ જાણ્યા પછી એન્જલ એનાથી ઇમ્પ્રેસ થાય છે. હવે ઇમ્પ્રેસ થઈને આગળ શું કરે છે? હી વેન્ટ ક્લોઝર ટુ ધ મોડલ. તે મૂર્તિની નજીક જાય છે. ક્લોઝર એટલે નજીક. ક્લોઝર એટલે શું થાય? નજીક. તે મૂર્તિની નજીક જાય છે. એન્ડ મૂવ હિઝ ફિંગર એક્રોસ ધ ચીક. ચીક એટલે કે ગાલ. અને તે ગાલ પર તે આંગળી ફેરવે છે. તે મૂર્તિની નજીક જાય છે અને ગાલ પર શું કરે છે? આંગળી ફેરવે છે અને કહે છે, ઓ લોર્ડ, હર આઈઝ આર લીકિંગ. લીકિંગ, લીકિંગ એટલે કે ચૂવું. આપણે એમ કહીએ ટપકે છે, પાણી ટપકવું એટલે લીક હોવું, એવું કહીએ. લીક લીક છે એવું કહીએ. તો લીકિંગ, હર આઈઝ આર લીકિંગ. પ્રભુ આની આંખો ચૂવે છે, આની આંખોમાંથી પાણી ટપકે છે. હાઉ ડીડ ધીસ હેપન? આ કઈ રીતે થયું? ભગવાન પણ આશ્ચર્યચકિત છે. હાઉ ડીડ ધીસ હેપન? આ કઈ રીતે થયું? ઇટ મસ્ટ બી અ ટીયર. ઇટ મસ્ટ બી અ ટીયર. તે આંસુ હોવું જોઈએ. આઈ હેવ નોટ પુટ ઇટ ધેર. આઈ હેવ નોટ પુટ ઇટ ધેર. મેં તેને ત્યાં મૂક્યું નથી. ઇટ ઇઝ અ મેરેકલ. મેરેકલ એટલે કે ચમત્કાર, વન્ડર, અ વેરી અમેઝિંગ અચીવમેન્ટ. આ એક ચમત્કાર છે, આ વન્ડર છે, આશ્ચર્ય છે. ધ લોર્ડ એક્સક્લેમ્ડ. ભગવાન આશ્ચર્યચકિત થયા. ભગવાન શું થયા? આશ્ચર્યચકિત થયા. આશ્ચર્યથી કહે છે કે આ તો મેં ત્યાં મૂક્યું જ નથી, આ ચમત્કાર છે. નેક્સ્ટ, ઇટ ઇઝ સમથિંગ યુનિક. સોરી, આગળ લીટી એક. બટ વોટ ઇઝ ધ ટીયર ફોર માય લોર્ડ? બટ વોટ ઇઝ ધ, વોટ ઇઝ ધ ટીયર ફોર માય લોર્ડ? બટ વોટ ઇઝ અ ટીયર ફોર માય લોર્ડ? ભગવાને કહ્યું કે આ આંસુ મેં ત્યાં મૂક્યું નથી. એ સાંભળીને એન્જલ જે છે પ્રશ્ન કરે છે ભગવાનને, બટ વોટ ઇઝ અ ટીયર ફોર માય લોર્ડ? પરંતુ આ આંસુ શા માટે મારા પ્રભુ? આ જે આંસુ આવ્યા છે તમે મૂક્યા નથી, પણ અત્યારે આ મૂર્તિમાં આંસુ શા માટે મારા પ્રભુ? ભગવાન સમજાવે છે કે ઇટ ઇઝ અ સમથિંગ યુનિક. યુનિક, યુનિક એટલે અજોડ, અનુરૂપ. વેરી સ્પેશિયલ, અનયુઝવલ. અજોડ જે છે આ વિશિષ્ટ છે, કંઈક અલગ જ છે. ઇટ ઇઝ સમથિંગ યુનિક, તે કંઈક અજોડ છે. મેબી એટલે કદાચ, પરહેપ્સ. મેબી ઇટ ઇઝ ફોર પેઇન, દર્દ માટે. આગળના સેશનમાં આ લાઈન જે છે આપણે આવી ગઈ છે શોર્ટ નોટની અંદર. ઇટ ઇઝ ફોર પેઇન, તે દર્દ માટે. ફોર જોય, ગર્વ માટે. ડિસઅપોઇન્ટમેન્ટ, નિરાશા. લોનલીનેસ, એકલતા. જોઈએ ફરીથી. મેબી, કદાચ. ઇટ ઇઝ ફોર પેઇન. પેઇન એટલે કે દર્દ, વેદના. જોય એટલે કે આનંદ. પ્રાઇડ એટલે ગર્વ. ગર્વને બીજું કહીએ તો ઈગો.
ડિસઅપોઇન્ટમેન્ટ નિરાશા, લોનલીનેસ એટલે કે એકલાપણું, એકલતા. આ આંસુ હોઈ શકે દર્દ, વેદના, આનંદ, ગર્વ, ડિસઅપોઇન્ટમેન્ટ, ડિસઅપોઇન્ટમેન્ટ એટલે કે નિરાશા અને એકલાપણા માટે. ધ લોર્ડ એક્સપ્લેન, ભગવાન સમજાવ્યું, ભગવાને શું કર્યું, સમજાવ્યું કે આંસુ જે છે આના માટે હોઈ શકે. વોટ અ વન્ડરફુલ ક્રિએશન, એન્જલ બોલી ઉઠે છે કે વોટ અ વન્ડરફુલ ક્રિએશન, કેવું અદ્ભુત સર્જન છે. ભગવાને બધું બનાવ્યું છે, પણ માતાની અંદરની જે વેદના જે છે, જે ભાવ છે, જે અંદર પ્રેમ રહેલો છે, એ આંસુ દ્વારા તે બહાર આવી શકે છે. જોઈએ આખું. ધ એન્જલ વોઝ ઇમ્પ્રેસ્ડ, હી વેન્ટ ક્લોઝર ટુ ધ મોડલ એન્ડ મૂવ હિઝ ફિંગર એક્રોસ ધ ચીક. ઓ લોર્ડ, હર આઈઝ આર લીકિંગ, હાઉ ડીડ ધીસ હેપન, ઇટ મસ્ટ બી અ ટીયર, આઈ હેવ નોટ પુટ ઇટ ધેર, ઇટ ઇઝ અ મિરેકલ, ધ લોર્ડ એક્સક્લેમ્ડ, ઇટ ઇઝ સમથિંગ યુનિક, મે બી ઇટ ઇઝ ફોર પેઇન, ફોર જોય, પ્રાઇડ, ડિસઅપોઇન્ટમેન્ટ, લોનલીનેસ, ધ લોર્ડ એક્સપ્લેન, વોટ અ વન્ડરફુલ ક્રિએશન. દેવદૂત પ્રભાવિત થઈ ગયો, તે મૂર્તિની નજીક ગયો અને ગાલ પર આંગળી ફેરવી. હે ભગવાન, તેની આંખો ચૂવે છે, હે કેવી રીતે બન્યું, એ આંસુ હોવું જોઈએ, મેં તે ત્યાં મૂક્યું નથી, આ તો ચમત્કાર છે, ઈશ્વરે આશ્ચર્યથી કહ્યું. પણ ભગવાન, આંસુ શા માટે? એ કંઈક વિશિષ્ટ છે. સંભવ છે કે એ વેદના, હર્ષ, ગર્વ, નિરાશા કે એકલતા માટે હોઈ શકે. ઈશ્વરે સ્પષ્ટતા કરી, કેવું અદ્ભુત સર્જન છે. ભગવાને અહીંયા માતાનું સર્જન કર્યું છે, માતાને બધી વસ્તુ પ્રોવાઈડ કરી છે, 6 જોડી હાથ, 3 જોડી આંખો, બધું આપવા માંગે છે. ભગવાને એને એની કલ્પનાથી ઘડેલી છે, છતાં ભગવાને નહીં આપેલી વસ્તુ જો કોઈ છે તો એ છે આંસુ. અને આંસુ શા માટે એની આંખોમાં છે? તો એ દર્દ માટે, વેદના માટે હોઈ શકે, આનંદ માટે હોઈ શકે, તે ગર્વ માટે હોઈ શકે, નિરાશા માટે હોઈ શકે કે એકલતા માટે પણ હોઈ શકે છે. આંસુ કોઈ પણ વસ્તુ એટલે કે આના માટે આંસુ હોઈ શકે છે. અને આ માટે જ અહીંયા કહેવામાં આવ્યું છે કે વોટ અ વન્ડરફુલ ક્રિએશન, શું અદ્ભુત સર્જન છે. શોર્ટ નોટ જોઈએ. શોર્ટ નોટ છે, ક્વોલિટીઝ ફાઉન્ડ ઇન અ મધર, માતામાં મળી આવતા ગુણો. માતામાં કયા કયા ગુણ જોવા મળે છે જોઈએ. ક્વેશ્ચન છે, વોટ કેન હર કિસ ડુ, તેનું ચુંબન શું કરી શકે છે. વોટ કેન સી ડુ વેન સી ઇઝ સિક, તે બીમાર હોય છે ત્યારે તે શું કરી શકે છે. વોટ ઇઝ ધ એબિલિટી ઓફ ફીડ, ફીડ એટલે ખવડાવવું, તેની ખવડાવવાની ક્ષમતા શું છે. કેન મધર થિંક, માતા વિચારી શકે છે. વોટ વુડ ધ મધર ડુ વિધાઉટ ગેટિંગ એંગ્રી, માતા ગુસ્સે થયા વગર, એંગ્રી ગુસ્સે થયા વગર, ઇરિટેટ થયા વગર, ચીડાયા વગર શું કરી શકે છે. વોટ કેન ધ મધર ડુ એકોર્ડિંગ ટુ ધ લોર્ડ, ભગવાનના મત મુજબ માતા શું કરી શકે છે. ગોડ ગીવ યુનિક ક્વોલિટી ટુ મધર, ભગવાને માતાને યુનિક, કંઈક અલગ, વિશિષ્ટ, અજોડ ગુણો માતાને આપ્યા છે. હર કિસ કેન ક્યોર એવરીથિંગ ફ્રોમ અ બ્રોકન લેગ ટુ અ બ્રોકન હાર્ટ, ચુંબન દરેક વસ્તુ, દરેક બાબતને સાજી કરી શકે છે, તૂટેલા પગથી ભગ્ન હૃદય સુધી. સી કેન રન ઓન એની ફૂડ અવેલેબલ, તે કોઈ પણ ઉપલબ્ધ ખોરાક પર નભી શકે છે. સી કેન ફીડ, તે ખવડાવી શકે છે. અ ફેમિલી ઓફ 6 મેમ્બર ઓનલી ઓન હાફ અ કિલો ઓફ કેબેજ, ફક્ત ને ફક્ત 1/2 કિલો કોબીમાં તે 6 સભ્યોના કુટુંબને, કેટલા સભ્યોના, 6 સભ્યોના કુટુંબને ખવડાવી શકે છે. સી કેન હીલ હર સેલ્ફ, હીલ એટલે કે સાજું થવું. અહીંયા હીલ માટે એક શબ્દ મેં અગાઉ પણ કીધો હતો, ફરી વાર યાદ કરાવી દઉં, હીલ એટલે ક્યોર, સાજું કરવું, સાજું થવું.
હર સેલ તેની જાતે કેન હીલ છે એટલે સાજી થઈ શકે છે સી વેન સી ઇઝ સિક જ્યારે તેણી બીમાર પડે જ્યારે તેણી બીમાર પડે ત્યારે તે તેની જાતે સાજી થઈ શકે હર આઈઝ આંખોની આપણે અગાઉ વાત થઈ ગઈ છે આંખોનું ફંક્શન એટલે કે આંખો કઈ કઈ રીતે કાર્ય કરે છે હર આઈઝ કેન સી હર ચિલ્ડ્રન થ્રુ ક્લોઝ ડોર તેની આંખો બંધ બારણામાંથી તેના બાળકોને જોઈ શકે છે સી ઓલ સિક્રેટ થિંગ વિધાઉટ ઓપનિંગ ધેમ તે કોઈ પણ ગુપ્ત બાબતોને ખોલ્યા વગર કોઈ પણ ગુપ્ત બાબતોને તે શું કરી શકે છે જોઈ શકે છે એન્ડ લુક એટ ચિલ્ડ્રન એન્ડ સે અને તેના બાળકોની સામે જોઈ અને તેને કહી શકે છે કે આઈ અન્ડરસ્ટેન્ડ એન્ડ આઈ લવ યુ હું તને સમજુ છું અને તને ચાહું છું વિધાઉટ અટરિંગ અ વર્ડ અટર એટલે સ્પીક એક પણ શબ્દ બોલ્યા વગર નેક્સ્ટ સી કેન મેનેજ અ ચાઇલ્ડ્સ બાથ પ્લે સ્ટડી ફૂડ એન્ડ સ્લીપ વિધાઉટ ગેટિંગ ઇરિટેટેડ સી કેન મેનેજ તે સંભાળી શકે છે મેનેજ કરવું એટલે સંભાળવું તે મેનેજ કરી શકે સંભાળી શકે છે અ ચાઇલ્ડ્સ બાથ બાળકનું નાહવાનું પ્લે રમવાનું સ્ટડી ભણવાનું ફૂડ ખાવાનું એન્ડ સ્લીપ અને સુવાનું વિધાઉટ ગેટિંગ ઇરિટેટેડ ચીડાયા વગર તે આ દરેક બાબત બાળકની દરેક બાબતને સંભાળી શકે છે ધો હોવા છતાં ધો એટલે શું થશે હોવા છતાં સી લુક સોફ્ટ લુક એટલે દેખાય છે સોફ્ટ એટલે કોમળ તે કોમળ દેખાય છે છતાં પણ ધો એટલે કે છતાં પણ સી ટફ એટલે કે તે સખત છે મજબૂત મનોબળ વાળી છે નો વન કેન ઇમેજિન નો વન કોઈ પણ નહીં નો વન એટલે કોઈ પણ નહીં કેન ઇમેજિન કલ્પના કરી શકતું કોઈ પણ કલ્પના કરી શકતું નથી વોટ સી કેન ડુ એન્ડ હેન્ડલ કે તે શું કરી શકે છે અને કેટલું સહન કરી શકે છે એન્ડ્યુર એટલે સહન કરવું અને એન્ડ્યુર માટેના શબ્દ હતા બિયર એન્ડ ટોલરેટ કયા શબ્દ હતા બિયર એન્ડ ટોલરેટ નેક્સ્ટ અ મધર કેન ઓનલી કેન નોટ ઓનલી થિંક અ મધર કેન નોટ ઓનલી થિંક એટલે કે માતા ફક્ત વિચારી શકતી નથી બટ કેન રીઝન રીઝન એટલે કારણ આપવું અથવા તો બુદ્ધિપૂર્વક વિચારવું રીઝન એટલે શું થશે બુદ્ધિપૂર્વક વિચારવું એન્ડ કોમ્પ્રોમાઇઝ ટુ માતા ફક્ત વિચારી શકતી નથી પરંતુ બુદ્ધિપૂર્વક વિચારીને સમાધાન કરી શકે છે બુદ્ધિપૂર્વક વિચારીને શું કરી શકે છે સમાધાન કરી શકે છે